good morning and make this event successful. અહીંયા તમારું બધાનું ખૂબ ખૂબ સ્વાગત છે. હું બિરદાવું છું તમને બધાને. You are like a ઝાંસી કી રાની. કારણ કે અત્યારના કોર્ટમાં સવારમાં ટાઈમ કાઢીને આવું બધું અરેન્જ કરવું તમારા બાળક માટે કેટલા તમે એન્થુ છો ને, એક વાત તમે યાદ રાખજો, કેટલા તમે ઉત્સાહી છો ને એટલા જ તમારા બાળકો ઉત્સાહી થશે. એટલે આપણે શું કામ કરવાનું કે જેથી આપણા બાળક પણ ઉત્સાહી થાય. અને આજે કોમ્પિટિશન આપણે આયોજન કરવામાં આવ્યું છે એવું જે મેઇન રીઝન છે એ છે કે આપણા બાળકોને જો કલર પેલું બહુ ગમે, રંગ બહુ ગમે, પછી બ્યુટીફુલ વસ્તુઓ બહુ ગમે, સુંદર આપણે જમાડવા હોય અને એમાંથી હેલ્ધી જમવાનું હોય અને રંગબેરંગી આઈટમ બનાવી નાખીએ તો એ તો ખાવાના જ છે. અહીંયા તમારા બધાની જે પોતપોતાની આર્ટ છે, પોતાનું ટેલેન્ટ છે કે તમે કંઈક નવું રિસર્ચ કરીને તમે પોતાની પણ કોઈ રેસીપી બનાવી હોય તો એ રેસીપીને આપણે બધાની સામે મૂકવાની અને બીજા માણસ પણ તમારી રેસીપીને જોઈને એમાંથી શીખે અને એના બાળકને હેલ્ધી ફૂડ ખવડાવે તો એનાથી સારું બીજું શું હોય, બરાબર ને? તો
જણાવું કે તમે લોકો છે ને જેટલા બી મમ્મી લોકો છો એ જે બી બાળક કાંઈ શીખશે કાંઈ કરશે તો 1 થી 10 જેટલા પ્રેક્ટિકલ તમે બનશો તમારા છોકરા બી એટલા પ્રેક્ટિકલ બનશે. અને તમે લોકો જે મમ્મીઓ છો ખરેખર ફાધર તો તમે ફાઇનાન્શિયલી છોકરાના હાથમાં હશે પણ કે ફાઇનાન્શિયલી ભાઈ સપોર્ટ કરશે છોકરાનું ભવિષ્ય સારું થાય પણ ખરેખર જે છો તે મમ્મી લોકો છો. આજે મારા મદદને નથી ખબર મારું એવું માનવું છે કે જેનું ખાવાનું એવું હશે ને એ લોકોના જેના અન્ન ભેગા એના મન ભેગા અને તમે ભેગા ઘરે અન્ન ભેગા રાખશો એ રીતે લાઈફટાઈમના મન ભેગા રહેશે. અને જે રીતે આ તમે બધા ડિસીઝ ક્રિએટ કરી છે કોઈ પણ એમએનસી બ્રાન્ડ કરતા આ વસ્તુ ઓછી નથી. આવું મારું પર્સનલ માનવું છે. કોઈ બી એક આમ નહીં જોયું. બીજી વસ્તુ એમએનસી બ્રાન્ડ ન ચાલે તમારા કરતા સારું બનાવી આપશે. ગુજરાતી મીડિયમમાં થર્ડ વિનર છે બારોટરિયા કોમલબેન. ઇમ્પોર્ટન્સ એવું હતું કે ભાઈ તમે કોઈ છોકરાને એમ કહેશો કે ભાઈ કોઈ ડોક્ટરની જરૂર છે ભાઈ તો કોઈ તમે એમ કહેશો ભાઈ 200 ગ્રામ કોકોનટ ખાઈ જાય તો પોસિબલ નથી. તમે આ ડીશ માટે ઇન્ગ્રેડિયન્ટ્સમાં જે કોકોનટ જે આપણે છીણવેલો આવે છે પછી મિલ્ક પાવડર છે શુગર છે ક્રશ કરેલી અને ઇલાયચી પાવડર થોડું છે અને ડેકોરેશન માટે મીઠો યુઝ કરેલો છે અને થોડું ડ્રાય ફ્રૂટ પાવડર બી યુઝ કરેલો છે. અલગ અલગ શેપમાં બી આપણે બનાવી શકીએ છીએ. જ્ઞાન છે આ આઈટમ આપણે એના માટે કે કોન્સેપ્ટ પહેલી વસ્તુ માટે કોન્સેપ્ટ જરૂરી છે. એમનો કોન્સેપ્ટ ખાલી વિચારવાની એક મોટી વાત છે કે આપણે પાપડ છે એનો કોન્ટેક્ટ રૂલ બનાવી દઈએ. तो आप इसमें कुछ ट्विस्ट लेके आओ मम्मी यार हर कोई भी बना सकता है तो आप कुछ घर का सोच के फिर हमने काफ़ी सोचा 1-2 दिन से फिर मुझे माइंड में पापड़ रोल का आइडिया आया तो सिर्फ पहले पापड़ सिर्फ मैं रोल करके डेकोरेट के लिए लेके आया फिर उसने बोला कि नहीं ये बहुत सिंपल लग रहा है इसमें भी कुछ लगाओ माइंड फिर मैंने स्टफिंग इसमें वेजिस की स्टफिंग है और थोड़ा मसाला है और मैंने इसमें स्पाइसी ज़्यादा नहीं रखा क्योंकि बच्चे ज़्यादा स्पाइसी नहीं खाते इसलिए मैंने इसको नॉर्मल यूज किया. કોઈ બી તમે ડોક્ટર પાસે જાઓ